બધાના મન ભાવતા પંજાબી છોલે તો આપણને બધાના ઘરમાં બનતા જ હોય છે, પણ છોલે ચણા પલાળેલા હોય અને આવી કડકડતી ઠંડીમાં ઘડિયાળનો કાંટો ભાગતો હોય ત્યારે ઘરમાં બધાની છોલે કુલચાની ડિમાન્ડ આવે તો આજે આપણે બાફવાની ઝંઝટ વગર રેસ્ટોરન્ટ જેવા જ છોલે બનાવીએ અને છોલેની સાથે ઝટપટ બની જાય ને તેવા ચીઝ બટર કુલચા પણ બનાવીએ, અને તે પણ એકદમ સરળતાથી. અહીં મેં 1 કપ છોલેને 7 થી 8 કલાક પાણીમાં પલાળી અને રાખ્યા હતા, પણ છોલે બનાવીએ ને એ પહેલા કુલચા માટેનો લોટ બાંધી લઈએ. અહીં એક વાસણમાં 1 વાટકી મેંદો લઈશું. મેંદો ઉમેરાઈ જાય ને એટલે તેમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન ખાંડ પણ ઉમેરી દેવાની છે. મોસ્ટલી બધા કુલચા બનાવવામાં ડ્રાય ઈસ્ટનો ઉપયોગ કરતા હોય છે, પણ આજે આપણે ડ્રાય ઈસ્ટનો ઉપયોગ નહીં કરીએ, પણ તેના બદલે બેકિંગ સોડા ઉમેરશું. અહીં 100 ગ્રામ લોટમાં મેં 1 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા ઉમેરી દીધો છે. તેની સાથે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દેવાનું છે. હવે આ લોટમાં 2 ટીસ્પૂન આખી ભરી અને ખાટું દહીં ઉમેરી દઈશું. બધું ઉમેરાઈ જાય ને એટલે હવે હાથ વડે બધું મિક્સ કરશું, જેથી દહીં, મેંદો, બેકિંગ સોડા બધું એકદમ સરસ ભળી જાય. આજે આપણે કુલચા બનાવવામાં બેકિંગ સોડા વાપર્યો છે અને તેની સાથે દહીં ઉમેરવાથી આ લોટમાં તુરંત જ થોડો એવો આથો આવી જશે અને કુલચા બની અને ફૂલી અને સોફ્ટ થશે. હવે બધું એકબીજામાં મિક્સ થઈ ગયું છે, તો હવે જોઈતું પૂરતું હુંફાળું ગરમ પાણી ઉમેરતા જઈ આપણે સોફ્ટ રોટલી જેવો કુલચા માટેનો લોટ બાંધી લેવાનો છે. મેંદાની નાન કે કુલચા જ્યારે પણ ઇન્સ્ટન્ટ કરવા હોય ને ત્યારે મેંદામાં બેકિંગ સોડાની સાથે દહીં ઉમેરી દઈએ અને સહેજ એવા હુંફાળા ગરમ પાણીથી લોટ બાંધીએ ને તો આ લોટમાં લગભગ 15 થી 20 મિનિટમાં થોડો આથો આવી જશે અને કુલચા કે નાન છે ને તેનો લોટ તૈયાર થઈ અને જ્યારે કુલચા કે નાન બનશે ને ત્યારે તે એકદમ સોફ્ટ સરસ થશે. અહીં આ રીતે આપણે જલ્દીથી રેસ્ટોરન્ટ જેવા નાન અને કુલચા ઘરે બનાવી શકીએ છીએ. હવે કુલચાનો લોટ બંધાઈ ગયો છે તો ઉપરથી થોડું એવું તેલ ઉમેરી અને લોટને સહેજ એવો મસળી લઈશું. ત્યાર પછી લોટને કિચન નેપકિનથી બધી બાજુથી કવર કરી લઈશું. નેપકિન વડે લોટ કવર થઈ જાય ને એટલે ઉપર ઢાંકણ પણ ઢાંકી દઈશું, જેથી લોટ સુકાય નહીં. કુલચાનો લોટ તો બંધાઈ ગયો છે, તો હવે ફટાફટ આપણે જલ્દીથી રેસ્ટોરન્ટ જેવા છોલે બનાવી લઈએ. અહીં મેં એક મીડિયમ સાઇઝની વાટકી છોલે લગભગ 5 થી 6 કલાક માટે પલાળી અને રાખ્યા હતા. આજે આપણે ઇન્સ્ટન્ટ છોલે બનાવવા છે, માટે ચણા બાફશું નહીં, પણ અહીં મેં ગેસની લો ફ્લેમ પર કુકર ગરમ કરવા રાખી દીધું છે. તો હવે પહેલા આ કુકરમાં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે ઉમેરી દેવાનું છે. તેલ ગરમ થાય ને એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું, સાથે 2 સૂકા લાલ મરચાં ઉમેરી દેવાના છે. 1 તમાલપત્ર ઉમેરશું અને 2 લવિંગ ઉમેરશું, સાથે 1 તજનો ટુકડો પણ ઉમેરી દઈશું. હવે તેલમાં બધા સૂકા મસાલા છે ને તે મિક્સ કરતા જઈશું અને સાતળશું, જેથી વઘારમાં બધા આખા મસાલાની સુગંધ આવવા લાગે. માત્ર અડધી મિનિટ સાતળતા હવે મસાલાની સરસ સુગંધ આવવા લાગી છે, તો તેમાં 2 ટીસ્પૂન જેટલું આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે. હવે આ પેસ્ટને ગેસની ફ્લેમ લો જ રાખીને સાતળશું. માત્ર અડધી જ મિનિટમાં સતરાઈને લસણ, આદુ, મરચાંની પેસ્ટની એકદમ સરસ સુગંધ આવવા લાગી છે અને તેનો કલર પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો હવે તુરંત જ તેમાં 2 મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળીના ટુકડા ઉમેરી દેવાના છે. ડુંગળીના ટુકડા ઉમેરાઈ જાય ને એટલે તેને પણ ગોલ્ડન બ્રાઉન થઈને તેવા સાતળશું. સતત મિક્સ કરતા લગભગ 1 મિનિટ સતળાતા ડુંગળી પણ ગુલાબી બ્રાઉન સતળાઈ ગઈ છે, સાથે સાથે ટ્રાન્સપરન્ટ થઈ અને થોડી એવી સોફ્ટ પણ થઈ ગઈ છે. તો હવે આ વઘારમાં ડુંગળીની સાથે સાથે 2 મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા ટમેટાના ટુકડા ઉમેરી દેવાના છે. ટમેટાના ટુકડા ઉમેરાઈ જાય ને પછી તુરંત જ કુકરમાં તેને આપણે વધારે મિક્સ કરી અને સહેજ એવું સાતળશું. ટમેટા મિક્સ થઈ જાય એટલે હવે અડધી મિનિટ માટે ઢાંકણ પર ઢાંકી દઈશું, જેથી શું થશે કે ટમેટા છે તે તુરંત જ ચડી અને સોફ્ટ થઈ જશે અને આમ પણ ટમેટાને સતળાતા વધારે સમય નથી લાગતો હોતો. એટલે હવે અડધી મિનિટમાં ઢાંકણ ખોલી અને જોશું ટમેટા થોડા એવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે વઘારમાં મસાલો કરી લઈએ, જેના માટે પ્રથમ 1 ટીસ્પૂન આખી ભરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરી દેવાનું છે, સાથે 1 ટીસ્પૂન શેકેલા જીરુંનો પાવડર ઉમેરશું. પંજાબી છોલેમાં જ્યારે શેકેલા જીરુંનો પાવડર ઉમેરીએ ને એટલે અસલ પંજાબી છોલેનો ટેસ્ટ બને છે અને કલર પણ સહેજ ડાર્ક કલર જેવો આવે છે. સાથે હવે અહીં આપણે છોલે મસાલા પાવડર ઉમેરી દઈશું. કોઈ પણ સારી બ્રાન્ડનો છોલે મસાલા પાવડર અહીં વાપરી શકાય છે. અહીં મેં ટોટલ 3/4 ટીસ્પૂન જેટલો છોલે મસાલા પાવડર ઉમેરી દીધો છે. છોલે મસાલા પાવડર ઉમેરવાથી એકદમ ઓરિજિનલ છોલેનો ટેસ્ટ આવી જશે. તેની સાથે 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરશું.
થોડો એવો સંચળ પાવડર ઉમેરવાથી છોલેનો એક અલગ જ મસ્ત ટેસ્ટ આવશે. તો જો હજી સુધી તમે ક્યારે સંચળ પાવડર ના ઉમેર્યા હોય ને, તો આ વખતે છોલે બનાવો ને ત્યારે તેમાં ઉમેરજો અને પછી મને કહેજો કે સ્વાદ તમને કેવો લાગ્યો. હવે છોલેમાં સંચળ ઉમેરાઈ જાય ને એટલે મસાલાને મિક્સ કરી અને માત્ર અડધી મિનિટ માટે સાતળશું. મસાલા સહેજ એવા સતળાઈ જાય ને એટલે તેમાંથી સુગંધ પણ આવવા લાગશે અને તેલ પણ છૂટું પડશે. હવે તેલ છૂટું પડી જાય ને એટલે પલાળેલા છોલે ચણા છે ને તે આ ગ્રેવીમાં ઉમેરી દેવાના છે. છોલે ચણા ઉમેરાઈ જાય ને એટલે તુરંત જ ચણાને મસાલામાં મિક્સ કરી માત્ર 1 મિનિટ સાતળશું. આ રીતે સતળતા શું થશે કે મસાલા છે ને તે ચણામાં સરસ ભળી જશે અને અંદર સુધી ભળી જાય અને એક સરસ ફ્લેવર આવશે. બસ આ વસ્તુ કરી અને ત્યાર પછી આપણે હવે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. પાણી ઉમેરાઈ જાય ને એટલે કુકરનું ઢાંકણ ઢાંકી અને સીટી પણ લગાવી દઈશું. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે કુકરમાં 6 સીટી કરવાની છે. કુકરમાં સીટી થાય છે ને તે દરમિયાન હવે આપણે કુલચા બનાવી લઈએ. તેના પહેલા ડુંગળીને એકદમ ઝીણી સમારીને લઈ લઈશું. તેની સાથે કેપ્સિકમના પણ એકદમ ઝીણા ટુકડામાં સમારી અને કટ કરી લઈશું. સાથે થોડા કાળા તલ લઈશું અને 1 ચીઝનો ટુકડો લેવાનો છે. તેની સાથે મીઠું અને મરી પાવડર બંને લઈશું. હવે બીજી સાઈડ કુલચાનો લોટ પણ છે ને તે કુણમાઈ ગયો છે અને બેકિંગ સોડાના કારણે થોડો એવો ફૂલ્યો પણ છે. તો હવે આ લોટને આપણે મસળી લઈશું. માત્ર થોડો એવો લોટ મસળી અને લોટના ભાગ કરી લેવાના છે. લોટનો એક ભાગ છે તેમાંથી એક ગોળ લુઓ બનાવી લેવાનો છે. છોલે સાથે જે કુલચા મળે છે ને તે રોટલી કરતાં લગભગ ડબલ સાઇઝના અને થોડા થીક હોય છે, માટે આપણે એ રીતનો લોટ લઈશું અને ત્યારબાદ તેનો ગોળ લુઓ બનાવી અને તૈયાર કરી લેવાનો છે. લુઓ તૈયાર થઈ ગયો છે તો હવે કોરા લોટમાં કવર કરી અને તેને પાટલી ઉપર લઈ લઈશું અને વણવાની શરૂઆત કરશું. મેંદાનો લોટ છે ને વળી આ લોટ થોડો સોફ્ટ હોવાથી કોરો લોટ વધારે ઉમેરતા જવાનું છે અને વણતું જ જવાનું છે. અહીં મોટી સાઈઝની રોટલી ધીમે ધીમે કરી અને વણાઈ ગઈ છે. તો હવે આપણે વણેલી રોટલીમાં એક સાઈડ પહેલા સમારેલા કેપ્સિકમના થોડા એવા ટુકડા ઉમેરી દેવાના છે. કેપ્સિકમ ઉમેરાઈ જાય ને એટલે હવે તેમાં સમારેલા ડુંગળીના ટુકડા પણ ઉમેરી દઈશું. ડુંગળી અને કેપ્સિકમ ઉમેરાઈ જાય એટલે હવે તેમાં થોડું એવું ઉપરથી મીઠું સ્પ્રિંકલ કરશું. મીઠું સ્પ્રિંકલ થઈ જાય ત્યારે સાથે સાથે મરીનો પાવડર પણ સ્પ્રિંકલ કરી દેવાનો છે. હવે ત્યાર પછી તેના ઉપર થોડું એવું ચીઝ ખમણી અને ઉમેરશું. ચીઝ સ્પ્રેડ થઈ જાય ને એટલે હવે વણેલી રોટલીની પ્લેન બાજુ વડે કેપ્સિકમ, ડુંગળી અને ચીઝ સ્પ્રેડ કરેલા ભાગને કવર કરી દેવાનો છે. હવે કવર થયેલા ભાગને થોડો એવો પ્રેસ કરી દઈશું. સાથે સાથે તેમાં ઉપરથી થોડા કાળા તલ છે ને તે પણ સ્પ્રેડ કરી દઈશું. કાળા તલ સ્પ્રેડ થઈ જાય ને એટલે હવે ઉપરથી થોડું વેલણ ફેરવી લેવાનું છે. તેનાથી શું થશે કે તલ છે તે વ્યવસ્થિત વણેલા કુલચા ઉપર ચીપકી જશે અને નીકળશે પણ નહીં. તેલ લગાવેલ સાઈડથી ઓપોઝિટ સાઈડ કરી અને હવે તે બાજુ પાણી વડે કવર કરી લેવાનું છે. પાછળના ભાગ ઉપર પાણી લગાડે જાય ને એટલે હવે ગરમ કરેલા તવા ઉપર કુલચાને પાણી લગાડેલા સાઈડથી ચીપકાવી દઈશું. સાથે થોડું એવું પ્રેસ પણ કરી લઈશું. બસ વ્યવસ્થિત કુલચું છે તે ચીપકી જાય ને એટલે હવે તવાને ઉલટો કરી ડાયરેક્ટ ગેસની ફ્લેમ પર રાખી અને આ રીતે લગાડેલા કુલચાને ફ્લેમ પર એક સાઈડથી બીજી સાઈડ ફેરવતા જશું અને શેકતા જશું. આ રીતે બધી સાઈડથી ફેરવતા કુલચું છે તે ગોલ્ડન બ્રાઉન જેવું શેકાઈ જશે. હજી પણ થોડું ડાર્ક ગોલ્ડન બ્રાઉન પડ કરશું જેથી કુલચાનો ઉપરનો એકદમ સરસ કલર પણ આવી જાય અને સરસ શેકાઈ પણ જાય. એક સાઈડ હવે જુઓ કુલચું શેકાઈ ગયું છે તો તવાને ફ્લેમ પરથી ઉલટાવી અને સીધો કરી લઈશું અને હવે તવાને ફ્લેમ પર રાખી દેવાનો છે જેથી ચીપકાવેલું કુલચાની જે સાઈડ છે ને તે પણ શેકાઈ જાય. ગેસની ફ્લેમ હવે લો કરી દઈશું અને ચીપકાવેલી સાઈડ છે ને તે શેકાવા દઈશું. કુલચું જેવું શેકાશે ને ત્યારે આપોઆપ તે તવો છોડવા લાગશે. બસ તવો છોડવાની શરૂઆત થાય ને એટલે કુલચાને તવેથા વડે આપણે ઉથલાવશું. નીચેની સાઈડ છે તે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે પણ હજુ થોડું વધારે શેકાવા દઈશું. માત્ર અડધી મિનિટ વધારે શેકાતા કુલચું છે તે ડાર્ક ગોલ્ડન બ્રાઉનનું શેકાઈ ગયું છે. ક્રિસ્પી કુલચું બની અને એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે તેને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. નીચે ઉતારી અને ક્રિસ્પી કુલચાને તમે જોઈ શકો છો. તેને મસળતા તેમાંથી ક્રિસ્પી સાઉન્ડ પણ આવી રહ્યો છે અને એકદમ ડાર્ક ગોલ્ડન બ્રાઉનનું સરસ શેકાઈ પણ ગયું છે. એકદમ બહાર રેસ્ટોરન્ટમાં મળે ને તેવું કુલચું તૈયાર થઈ ગયું છે. ઉપરથી પણ પડ ખોલતા અંદરથી મેલ્ટેડ ચીઝ પણ દેખાઈ રહ્યું છે. તો હવે આ કુલચા ઉપર આપણે થોડું એવું બટર પણ લગાવી દઈશું. તંદૂર વગર તવા ઉપર રેસ્ટોરન્ટ જેવા ચીઝ બટર કુલચા બની અને તૈયાર થઈ ગયા છે. બીજી સાઈડ 6 સીટી થઈ અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે તો તેને ખોલશું. ગરમા ગરમ સુગંધીદાર છોલે પણ બની ગયા છે.
હવે તૈયાર થયેલા ચીઝ કુલચાને મસાલાવાળા દહીં, સમારેલી ડુંગળી સાથે ગરમા ગરમ પંજાબી છોલે પણ સાથે પીરસી દઈશું. માત્ર 30 મિનિટમાં તૈયાર થઈ જતા આ છોલે કુલચા ઠંડીમાં ખાવાની ખૂબ મજા આવશે અને બધાને ફાવશે પણ ખરા. તો ફ્રેન્ડ્સ, સાંજની ઠંડી માટે ગરમા ગરમ ઇન્સ્ટન્ટ છોલે કુલચા બનાવવાની રીત તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને જરૂરથી શેર કરજો. આ સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. ફરી મળશું આવી એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.